नमस्कार विद्यार्थी मित्रों, छेला वीडियो नी अंदर आपणे अवरोधकतानो तापमान साथे संबंध अने जुदी जुदी मिश्र धातुओं माटे अवरोधकता विरुद्ध तापमान आलेख की चर्चा करी गया। हवे आ वीडियो थी आपणे नवो पॉइंट विद्युत ऊर्जा अने पावर उपर बात करीशुं। विद्युत ऊर्जा अने पावर, तमे आकृति जो, आकृति में एक अवरोध है जेमांथी विद्युत प्रवाह पसार थाय छे, एने बेटरी लगाड़ेली छे। आ बेटरी नो धन ध्रुव छे, आ बेटरी नो ऋण ध्रुव छे, ने धन थी ऋण विद्युत प्रवाह वहे छे। ओके, आवी परिस्थिति में अवरोधनी अंदर शू हसे? तो कि जयरे धन विद्युत भार, धन विद्युत भार एट्ले कोण? विद्युत प्रवाह। विद्युत प्रवाह एट्ले कोण? तो कि धन विद्युत भारोनी गति की दिशा ने विद्युत, धन विद्युत भारोनी गति ने विद्युत प्रवाह कहेवामां आवे छे। तो धन विद्युत भारो एट्ले विद्युत प्रवाह गति करे छे। धन विद्युत भार अवरोधमांथी एटले के शब्दों अवरोधमांथी एटले के आयनोना बदलाता जता विद्युत क्षेत्रमांथी, जोजो अवरोधमांथी पसार थाय छे एनो अर्थ आयनोना बदलाता जता विद्युत क्षेत्रमांथी पसार थाय छे। आ शब्द समझो, अहीं एक आकृति दोरीने दर्शावेलो छे। जो आ धन आयन छे, धन आयन छे, एना वच्चेना अवकाशमां इलेक्ट्रॉन गति करे छे। आपणे ड्रिफ्ट वेग वखते आ वात लई गया छीए, एमां थोड़ुं वधारे। ई धन आयन छे ए पोतानी जग्याए स्थिर हशे, क्यारे? जीरो केल्विन तापमाने। जेवुं एने तापमान आपवामां आवशे एटले ई दोलनोनी शरूआत करशे, दोलन करशे। जेम तापमान वधशे एम वधु ने वधु दोलन करशे, वधु ने वधु दोलनो करशे। एने कारणे इलेक्ट्रॉन छे ई झड़पथी अथडामण अनुभवशे एटले अवरोध वधशे। तापमान वधता अवरोध वधे छे। हवे आवी परिस्थितिमां बीजी एक वस्तु विचारवानी छे कि आ कोई धन आयन छे, ए पोतानी जग्याए स्थिर छे, तो आ पोता एनुं विद्युत क्षेत्र छे। हाँ, एटली रेन्ज अथवा एटलो विस्तार के जेमां ई बीजा विद्युत भार पर बळ लगाड़ी शके छे, इलेक्ट्रॉन पर बळ लगाड़ी शके छे। तो आम एनुं विद्युत क्षेत्र छे। ज्यारे ई दोलननी शरूआत करशे त्यारे एनुं विद्युत क्षेत्र पण बदलाशे अने ई पण दोलनो करशे। विद्युत क्षेत्र दोलनो करे छे एम न कहेवाय, પણ આને કહેવાય આયનોનું બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર। આયનોના બદલાતા જતા વિદ્યુત ક્ષેત્રમાંથી વિચાર કરો, આ ચારે ચાર આયન દોલન કરતા હોય તો વિદ્યુત ક્ષેત્ર સતત શું થયા કરશે? બદલાયા કરશે, અને એમાંથી ઇલેક્ટ્રોને ગતિ કરવાની છે। જ્યારે ધન વિદ્યુત ભાર, હા અહીંયા આપણે ઇલેક્ટ્રોન ધારેલો છે, અહીંયા ધન વિદ્યુત ભાર પણ વિચારી શકશું। धन विद्युत भार अवरोधमांथी एटले के आयनोना बदलाता जता विद्युत क्षेत्रमांथी पसार थाय छे त्यारे तेनी गति अवरोधावाना गुणधर्मने अवरोध कहे छे। पण ई गति अवरोधावाने कारणे एनी विद्युत ऊर्जानुं उष्मा ऊर्जामां रूपांतर थाय छे। भाई एने अवरोध लागू पड़े छे, एनी गति ऊर्जानो शुं थाय छे? व्यय। एनी पासे जे ऊर्जा छे ई व्यय थाय, अने व्यय पामती ऊर्जा हमेशा उष्मा ऊर्जाना ज स्वरूपमां होय, राइट? हमेशा डिसिपेशन थाय अथवा व्यय थाय एटले एक ज ऊर्जा उत्पन्न थाय, उष्मा ऊर्जा। पछी यांत्रिक ऊर्जा माथी थती होय के विद्युत ऊर्जा माथी थती होय, हमेशा व्यय पामती ऊर्जा एक ज छे, उष्मा ऊर्जा में रूपांतर पामे छे। फरीथी आ परिस्थिति ध्यान में लो, ज्यारे धन विद्युत भार अवरोधमांथी एटले के आयनोना बदलाता जता विद्युत क्षेत्रमांथी पसार थाय छे त्यारे तेनी गति अवरोधावाने कारणे विद्युत ऊर्जानुं उष्मा ऊर्जामां रूपांतर थाय छे। केटली ऊर्जा उत्पन्न थाय छे? तो कि W बराबर लखी शकाय वी क्यू जूल। याद राखी लेजो, चेप्टर बे नी अंदर आवे छे W बराबर वी क्यू जूल। वी क्यू एटले वी एटले विद्युत स्थितिमानो तफावत, क्यू एटले विद्युत भार, क्यू बराबर आई टी। ए तमे जाणो छो, आवी गयुं शरूआतमां क्यू बराबर आई टी, किंमत मूकी दईए तो W बराबर लखी शकाय वी आई टी। આ જે છે એ વપરાતી વિદ્યુત ઉર્જા અથવા ઉદ્ભવતી ઉષ્મા ઉર્જાનું સમીકરણ છે। વપરાતી વિદ્યુત ઉર્જા ગતિના વિરોધ થાય છે એને કારણે વપરાતી વિદ્યુત ઉર્જા અથવા ઉદ્ભવતી ઉષ્મા ઉર્જા, શબ્દો યાદ રાખજો, વારંવાર આવશે। વપરાતી વિદ્યુત ઉર્જા અથવા ઉદ્ભવતી ઉષ્મા ઉર્જા બંને સમાન જ છે। W બરાબર વી આઈ ટી, વીની કિંમત મૂકો IR ઓહ્મના નિયમ પરથી, તો IR મૂકશો તો શું આવશે? I સ્ક્વેર આર ટી। અહીંયા V બરાબર IR અને I બરાબર V બાય R મૂકો, I બરાબર V બાય R, તો લખી શકાય V સ્ક્વેર બાય R ઇન્ટુ ટી। એટલે આ સમીકરણને, આ સૂત્રને બીજી બે રીતે પણ લખી શકાય છે। એમાં શું છે? V, I અને R ત્રણ ભૌતિક રાશિ એટલે ત્રણ રીતે સમીકરણ મેળ પડે છે, V અને I સાથે,
आई अने आर साथ अने वी अने आर साथ एव रीते वी आई टी आई स्क्वेर आर टी अने वी स्क्वेर बाय आर इंटू टी ए रीते लखी शकाय छे। चलो आ थई विद्युत ऊर्जा केवी रीते उत्पन्न थाय छे एनी वात। आगळ वधी एकम समय में व्यय पामती ऊर्जा अथवा खर्चाती विद्युत ऊर्जा ने पावर कहे छे। पी बराबर डब्ल्यू बाय टी सूत्र छे, भणी गया छो मेकेनिक्स नी अंदर। एकम समय दीठ उद्भवती ऊर्जा अथवा वपराती ऊर्जा एने कहेवामां आवे छे पावर। एकम समय में थता कार्य ने पावर कहे छे, त्यां आपणे एवी रीते लखता। डब्ल्यू नी किंमत जो आ समीकरण में मूकी दईए तो वी आई टी ना छेद में टी एटले थशे वी आई, एटले पी बराबर वी आई। एज रीते आई स्क्वेर आर टी ना छेद में टी एटले आई स्क्वेर आर। एज रीते वी स्क्वेर वाय इंटू टी एटले थशे पी बराबर वी स्क्वेर वाय। तो आ पावरना त्रण समीकरण छे, पी बराबर वी आई, पी बराबर आई स्क्वेर आर, पी बराबर वी स्क्वेर आर, पी बराबर वी आई, पी बराबर आई स्क्वेर आर, पी बराबर वी स्क्वेर बाय आर। फरीथी एकम समय में व्यय पामती ऊर्जा अथवा खर्चाती विद्युत ऊर्जा, कहाँ तमे उष्मा ऊर्जाना स्वरूपमां रहो कहाँ विद्युत ऊर्जाना स्वरूपमां रहो, पावर कहे छे। पी बराबर डब्ल्यू बाय टी परथी त्रण सूत्र पी बराबर वी आई, पी बराबर आई स्क्वेर आर अने पी बराबर वी स्क्वेर बाय आर। हवे आ सूत्र छे ने एमां उद्गम स्थाननी जयरे वात करता होईए ने ત્યારે પી બરાબર વી આઈ વાપરે છે, હા 220 વોલ્ટ વાળું ઉદ્ગમ સ્થાન લેવામાં આવે છે તો ત્યારે આપણે પી બરાબર વી આઈ વાપરીએ છીએ। એ જ રીતે જ્યારે વ્યય પામતી ઉર્જા અથવા ઉષ્મા ઉર્જાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એની વાત કરતા હોઈએ છીએ, ત્યારે પી બરાબર આઈ સ્ક્વેર આર સૂત્ર વપરાય છે। બરાબર યાદ રાખજો, વ્યય પામતી ઉર્જા અથવા ઉષ્મા ઉર્જા વખતે પી બરાબર આઈ સ્ક્વેર આર સૂત્ર વાપરીએ છીએ। અને આ સૂત્ર પણ કેટલીક જગ્યાએ વપરાય છે, એવી જગ્યાએ વપરાય છે જ્યાં વોલ્ટેજ અચળ હોય। ક્યારેક ક્યારેક વિદ્યુત પ્રાપ્તિ સ્થાન છે એનો પાવર શોધવા માટે પણ આ વસ્તુનો ઉપયોગ થતો હોય છે। હા એટલે યાદ રાખો, પ્રાપ્તિ સ્થાન માટે, જે પ્રાપ્તિ સ્થાન એટલે શું, ઉદ્ગમ સ્થાન જ્યાંથી વોલ્ટેજ મળે છે, તો સીધી વાત છે વોલ્ટેજ આમાં આવે છે, વોલ્ટેજ આમાં આવે છે, તો એ બે સૂત્ર વપરાય છે। ઓકે, તમને એમ કીધું હોય કે 220 વોલ્ટનો બલ્બ છે અને 40 વોટ છે, હા તો એમાં પ્રવાહ શોધો, તો આ સૂત્ર પી બરાબર વી આઈ, કારણ કે તમારે પ્રવાહ શોધવાનો છે, પાવર આપેલો છે, વોલ્ટેજ આપેલો છે। ફરીથી બોલું છું, 230 વોલ્ટ અને 40 વોટ, પાવરનો એકમ શું છે, વોટ, હા તો 230 વોલ્ટનો બલ્બ છે અને 40 વોટનો પાવર છે, તો એમાંથી કેટલો પ્રવાહ વહેશે, તો કે પી બરાબર વી બાય વી આઈ પરથી, આઈ બરાબર પી બાય વી પરથી શોધી શકાય કે એમાં કેટલો પ્રવાહ વહેશે, રાઈટ। વી બરાબર આઈ આર પરથી એમાં અવરોધ શોધી શકાય, એટલે આમાં શું છે, બલ્બનું રેટિંગ કહેવાય છે એને। કોઈ પણ બલ્બ હોય એના ઉપર રેટિંગ લખેલું હોય, ઘરમાં પણ તમે ચેક કરજો, CFL છે કે પછી LED બલ્બ છે કે પછી ઓલા પીળા કલરના બલ્બ છે, એ ચેક કરજો કે એના ઉપર છે ને ઉપર રેટિંગ લખ્યું હશે, આટલા વોલ્ટ ઉપર કામ કરે છે ને આટલા વોટ ઉપર કામ કરે છે, વી અને ડબલ્યુ, આટલા વોલ્ટ અને આટલા વોટ તમને બે વસ્તુ આપે છે, પી અને વી। પી અને વી આપવાથી આઈ શોધી શકાય છે અને આર પણ શોધી શકાય છે, હા કે બલ્બનો અવરોધ કેટલો છે, તો કે પી બરાબર વી સ્ક્વેર બાય આર, આર બરાબર વી સ્ક્વેર બાય પી, તો અવરોધનો ખ્યાલ આવી જાય। ચલો થોડી વિગત અહીં આપી છે, જોઈ પી બરાબર વી આઈ ક્યાં વાપરવાનું, તો કે વપરાતી વિદ્યુત ઉર્જા એમ શબ્દ આપેલો હોય, વિદ્યુત પ્રાપ્તિ સ્થાન વિશે વાત કરવામાં આવતી હોય ત્યારે આ સૂત્ર વાપરવાનું। પી બરાબર આઈ સ્ક્વેર આર સૂત્ર ક્યાં વપરાય, તો કે નંબર એક વ્યય પામતી વિદ્યુત ઉર્જા અથવા ઉષ્મા ઉર્જા લખેલું હોય, હા આ અત્યારે હું આ સમજાવું છું પણ એ તમારે પ્રેક્ટિસથી યાદ રાખવું પડશે, જેમ તમે ઓબ્જેક્ટિવ કરશો, દાખલા કરશો, એટલે પ્રેક્ટિસથી ખ્યાલ આવી જશે કયું સૂત્ર ક્યાં વપરાય। જો બધા સૂત્રનો અર્થ એક જ છે, પાવર જ છે બધા, પી બરાબર વી આઈ પાવર, પી બરાબર આઈ સ્ક્વેર આર પણ પાવર કહેવાય, પણ સીધી વાત છે આ જે છે એ ઉદ્ભવતી વિદ્યુત ઉર્જા માટે અથવા વિદ્યુત પાવર માટે વપરાય છે, જ્યારે આ વ્યય પામતી શું કામ, કારણ કે અવરોધ આવે છે, અવરોધમાં જ શું થાય, ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય, વ્યય પામે, વોલ્ટેજ કે પ્રવાહ હોય તો વ્યય ક્યાંય આવે નહીં, એટલે એ પ્રમાણે પી બરાબર આઈ સ્ક્વેર આર ક્યારે વપરાય, તો કે વ્યય પામતી વિદ્યુત ઉર્જા અથવા ઉષ્મા ઉર્જા શબ્દ આપેલ હોય ત્યારે। એના ઉપરાંત હવે પછીના વિડીયોની અંદર આપણે આ બધી વાત કરશું અવરોધોનું શ્રેણી જોડાણ અને અવરોધોના સમાંતર જોડાણ વિશે, તો કે ધોરણ 10ની અંદર આ બધું આવી જાય છે તમને, છતાં પણ અહીંયા એના પછીના પ્રશ્નો જે છે એ આના ઉપર જ છે, અહીંયા એના વિશે વાત કરી લઈએ। અવરોધોના શ્રેણી જોડાણમાં શું થાય છે, વિદ્યુત પ્રવાહ અચળ જળવાઈ રહે છે, અવરોધો લાઇનમાં જોડેલા હોય એટલે બધા અવરોધમાંથી એક જ પ્રવાહ પસાર થતો હોય, તો પ્રવાહ અચળ જળવાઈ રહેતો હોવાથી આઈ અચળ થાય તો બી પ્રપોર્શનલ ટુ આર લખી શકાય। આવી પરિસ્થિતિમાં અવરોધ પાવરના સમપ્રમાણમાં છે,
याद रखो। अने अवरोधों समांतर जोड़ाण हो त्यारे वोल्टेज अचल हो। हाँ, दरेक समांतर जोड़ाण में अवरोध हो त्यारे दरेक माथी वहेतो प्रवाह अलग अलग हो, पण बधा बेटरी साथे जोड़ेला हो एटले वोल्टेज अचल हो। अने वोल्टेज अचल होवाथी अवरोधोना समांतर जोड़ाण में पावर प्रपोर्शनल टू वी अचल होय, पी प्रपोर्शनल टू अनपोना थाय, पावर छे अवरोधना व्यस्त प्रमाण में होय छे। एटले आ बे अलग अलग वस्तु छे। श्रेणी जोड़ाण हो त्यारे आ सूत्र वपराय, समांतर जोड़ाण हो त्यारे आ सूत्र वापरवामां आवे छे। ओके, बाकी वधु विगतो आपणे श्रेणी जोड़ाण अने समांतर जोड़ाण करी लेशुं એટલે તમને એના વિશે વધુ ખ્યાલ આવી જશે। એક બહુ મહત્વનો પ્રશ્ન જે બે માર્કની અંદર ખૂબ પૂછાય છે એ છે ઓહમિક વ્યય, સમજાવો। હા, ઓહમિક લોસ સમજો શું છે, તો કે વિદ્યુત પ્રવાહ તારમાંથી વહે છે। દાખલા તરીકે કોઈ પાવર સ્ટેશન છે, એમાંથી આપણા સુધી પાવર પહોંચે છે। હું ભુજની વાત કરતો હું, ભુજમાં પાવર પાનદરો પાવર સ્ટેશન 300 કિલોમીટર પાવર અંતર કાપીને આવે છે। 300 કિલોમીટરનું અંતર કાપીને ઉર્જા આપણા સુધી પહોંચે છે। હવે થાય એવું છે કે આ 300 કિલોમીટર અંતરમાં લંબાઈ L અને એ L અનુસાર શું લાગુ પડશે, અવરોધ, અને એ અવરોધ અનુસાર ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થશે, એટલે કે પાવરનો શું થશે, વ્યય। આ છે ઉદ્ભવતી ઉષ્મા ઉર્જા। ટૂંકમાં જ્યારે ખૂબ અંતર કાપીને ઉર્જા આપણા સુધી પહોંચે છે ત્યારે એનો વ્યય થતો હોય છે, આને ઓહમિક લોસ, ઓહમિક વ્યય કહેવામાં આવે છે। અને એ ઓહમિક લોસ બહુ મોટા પ્રમાણમાં હોય છે। હવે આપણે શું કરવાનું છે કે આપણે કોઈ પણ ભોગે ઓહમિક લોસ, ઓહમિક વ્યય છે એ ઘટાડવાનો છે। ઉર્જા વારંવાર આવી રીતે અંતર કાપીને વપરાઈ જાય મોટા પાયે, તો પછી આપણા સુધી ઉત્પન્ન થયેલી ઉર્જા કાંઈક હોય ને આપણા સુધી પહોંચે ત્યારે ઉર્જા બહુ ઓછી થઈ ગઈ હોય, તો એ બહુ નુકસાનકારક છે। કારણ કે ઉત્પન્ન કરવા માટે પણ આપણે બહુ મહેનત કરવી પડે છે, કાં કોલસા બાળીને વરાળ ઉત્પન્ન કરી ટર્બાઈન ફરાવીને ઉર્જા ઉત્પન્ન કરી શકાય, પવન ચક્કીમાંથી કરી શકાય, જળચક્રમાંથી કરી શકાય, સોલારમાંથી કરી શકાય, પણ વ્યય પામી જાય ઉર્જા તો પછી કાંઈ કામની રહેતી નથી। વ્યય પામતી ઉર્જાનો આપણે ઉપયોગ નથી કરી શકતા। તો કોઈ પણ સાધનમાં જ્યારે ઉર્જા આપવામાં આવે છે ત્યારે સમજો, સાધનમાં C4 કોમ્પોનન્ટ સાધનમાં ઉર્જા આપવામાં આવે છે ત્યારે વ્યય પામતી ઉર્જા છે ને આવી રીતે લખાય, PC બરાબર I²RC, બરાબર યાદ રાખજો। આ સાધનમાં વ્યય પામતી ઉર્જા દર્શાવે છે, વ્યય પામતી વિદ્યુત ઉર્જા અથવા ઉષ્મા ઉર્જા દર્શાવે છે। PC બરાબર લખી શકાય, I ની કિંમત મૂકીએ P/V, પ્રાપ્તિ સ્થાનમાંથી જે પાવર મળે છે એ P છે, અહીંયા આવી ગયું, ક્યાં ગયું, આ રહ્યું, P BI, પ્રાપ્તિ સ્થાનમાંથી જે પાવર મળે છે એને P કહીએ છીએ, ત્યાંના વોલ્ટેજ V છે, પણ વ્યય પામતી ઉર્જા સાધનની અંદર જ્યારે લઈએ છીએ ત્યારે એને PC કહેશું। PC એટલે વ્યય પામતી, એકમ સમયમાં વ્યય પામતી ઉર્જા, વ્યય પામતો પાવર। I ની કિંમત મૂકીએ P/V એનો વર્ગ, આના પરથી P²RC/V² P² અને RC અચળ જળવાઈ રહેતા હોય તો PC પ્રપોર્શનલ ટુ V² લખાય, અને વ્યય પામતો પાવર ઘટાડવો હોય તો વોલ્ટેજ વધારવો પડે। શબ્દ, વ્યય પામતો પાવર ઘટાડવો હોય તો વોલ્ટેજ વધારવો પડે। આના પરથી એમ કહી શકાય કે જોજો, પાવર અચળ વસ્તુ છે, તમારે પાવર છે એ વ્યય પામતો પાવર ઘટાડવો હોય તો વોલ્ટેજમાં શું કરવો પડશે, વધારો। હા, તમે અહીંયા જોઈ શકો છો, આમ આવી જાઓ, અહીંયા જોઈ શકો છો, વ્યય પામતો પાવર ઘટાડવા માટે વોલ્ટેજમાં શું કરવો પડે, વધારો। પણ જે સપ્લાય વોલ્ટેજ આવે છે, સપ્લાયનો પાવર, ત્યાં ઉત્પન્ન થયેલો પાવર જે છે એ P છે, યાર P બરાબર શું લખી શકાય, V/I, વોલ્ટેજમાં વધારો કરવા જતાં પ્રવાહમાં શું થાય છે, ઘટાડો, પ્રવાહમાં ઘટાડો થશે તો જ વ્યય પામતી ઉષ્મા ઉર્જા શું થશે, ઘટશે, રાઈટ। તો આ એનો કોન્સેપ્ટ છે, એની ગણતરી છે એ આ પ્રમાણેની છે, પણ કોન્સેપ્ટ આ છે કે P અચળ છે એટલે Vમાં વધારો થતાં પ્રવાહ ઘટે છે, અને પ્રવાહ ઘટશે એટલે પાવરમાં શું થાય છે, ઘટાડો, એટલે વ્યય પામતો પાવર અથવા ઉદ્ભવતી ઉષ્મા ઉર્જામાં ઘટાડો થાય છે। એટલા જ માટે જ્યારે દૂરથી આપણે પાવર લઈ આવવો હોય, સમજો, ઉર્જા લઈ આવી હોય અથવા પાવર લઈ આવવો હોય, ત્યારે ટ્રાન્સમિશન બે સ્વરૂપમાં કરી શકાય, કાં વોલ્ટેજના સ્વરૂપમાં કરી શકાય, કાં ટ્રાન્સમિશન પ્રવાહના સ્વરૂપમાં કરી શકાય। અચ્છા, વોલ્ટેજના સ્વરૂપમાં ટ્રાન્સમિશન એટલે શું, તો કે એમાં વોલ્ટેજ વધારે હોય એટલે પ્રવાહ ઓછો હોય। અચ્છા, પ્રવાહના સ્વરૂપમાં ટ્રાન્સમિશન એટલે શું, તો કે પ્રવાહ વધારે હોય અને વોલ્ટેજ કેવા હોય, ઓછા। અત્યારે આપણે વોલ્ટેજ શું કરીએ છીએ, વધારીએ છીએ, એટલે વોલ્ટેજના સ્વરૂપમાં જ્યારે ટ્રાન્સમિશન કરીએ છીએ ત્યારે પ્રવાહ ઘટે છે, એટલે P = I² અનુસાર ઉષ્મા ઉર્જામાં ઘટાડો થાય છે। એટલે આમ
ओमिक व्यय घटाड़वा माटे ट्रांसमिशन वोल्टेजना स्वरूप में करवामां आवे छे। मेक्सिमम पावर हाई वोल्टेजना स्वरूप में होवो जोईए। तमे घणी वक्त हाँ जुरासिक पार्क नामनी पिक्चर जोई होय के पछी पवनचक्कीनी नजीक गया हो तो त्यां ऊपर लख्युं 10,000 वोल्ट। हाँ भाई 10,000 वोल्ट एटले वोल्ट खूब वधारे छे एटले प्रवाहनुं मूल्य त्यां केवुं हशे खूब ओछू। कारण के ट्रांसमिशन छे ए कया स्वरूपमां करवामां आवे छे वोल्टेजना स्वरूपमां। फाइनली वोल्टेजना स्वरूपमां ट्रांसमिशन करवाथी ओमिक व्यय जे छे एमां घटाड़ो थाय छे। एक વાર રિપીટ, વિદ્યુત ઊર્જા અને પાવર જ્યારે ધન વિદ્યુતભાર અવરોધમાંથી એટલે કે આયનના બદલાતા જતા વિદ્યુત ક્ષેત્રમાંથી પસાર થાય છે ત્યારે તેની ગતિ અવરોધાવાને કારણે વિદ્યુત ઊર્જાનું ઉષ્મા ઊર્જામાં રૂપાંતર થાય છે। ઉદ્ભવતી ઉષ્મા ઊર્જા W = VIT, W = I²RT, W = V²RT એ રીતે વ્યાખ્યાયિત કરી શકાય। ઊર્જાને એકમ સમય દીઠ ઊર્જા એટલે પાવર, વ્યય પામતી ઊર્જા અથવા વિદ્યુત ઊર્જાને પાવર કહે છે। એના ત્રણ સૂત્રો T વડે ભાગી નાખી એટલે P = VI, P = I²R, P = V²R આ પ્રાપ્તિ સ્થાન વખતે વપરાતી વિદ્યુત ઊર્જા P = I²R આ બે વાર એક વ્યય પામતી ઉષ્મા ઊર્જાના સ્વરૂપમાં, વ્યય પામતી વિદ્યુત ઊર્જા અથવા ઉષ્મા ઊર્જાના સ્વરૂપમાં, અને I અચળ હોય, કેમાં અચળ હોય, શ્રેણી જોડાણમાં તો P = R લખી શકાય। અહીંયા V અચળ હોય તો P = 1/R લખી શકાય। આનો ઉપયોગ છે અલગ અલગ જગ્યાએ ઓબ્જેક્ટિવમાં આવે છે। એના પછી ઓમિક વ્યય, ખૂબ દૂરથી ઊર્જા આવતી હોય, પાવર આવતો હોય તો લંબાઈને કારણે અવરોધ વધારે હોવાથી એ પાવરનો વ્યય પણ વધારે થાય છે। વ્યય પામતો પાવર એટલે PC = I²RC, જે પ્રવાહ આવે છે એ I = P/V, જ્યાં P એટલે પ્રાપ્તિ સ્થાન પાસે ઉદ્ભવતો પાવર ત્યાંના વોલ્ટેજ, PC = P/V। સાદુરૂપ આપો PC = V² PC = 1/V² જેમ વોલ્ટેજમાં વધારો થશે તેમ વ્યય પામતો પાવર છે એ ઘટશે। એટલે ઓમિક વ્યય ઘટાડવા માટે ટ્રાન્સમિશન છે એ હાઈ વોલ્ટેજે કરવામાં આવે છે, ઊંચા વોલ્ટેજે કરવામાં આવે છે। બહુ મહત્વનો પ્રશ્ન છે, 2 માર્કમાં વારંવાર પૂછાઈ ગયો છે, એટલે લખી લખીને સરસ રીતે તૈયાર કરજો। ચાલો, થેન્ક યુ વેરી મચ।